नमस्ते विद्यार्थी मित्रों, आर्य विद्यालय वती हूँ मनसुख कोरिंगा आप सर्वे नु हार्दिक स्वागत करू छू। आपणे धोरण 10 नी अंदर प्रकरण नंबर 10 शुरू करी चूक्या छे, जेनी अंदर आपणे एक लेक्चर नो अभ्यास करी गया छे। आजे आपणे एनाथी आगळ जोवानुं छे। मैं तमने लास्ट लेक्चर नी अंदर एवुं कीधुं हतुं के छेले आपणे समतल अरीसो जोयो हतो, बराबर। अने एनी अंदर मैं तमने एवुं कीधुं हतुं के समतल अरीसाथी खाली आपणुं काम चालवानुं नथी, जे आपणी बीजी जरूरियातो छे समतल अरीसो मात्र पूर्ण करतो नथी, एना माटे बीजा अरीसाओनी आपणने जरूर पड़े छे। तो के बीजा अरीसाओ कया छे एना माटे आजे आपणे जोवानुं छे। तो बीजा अरीसाओ एटले बीजुं काई नहीं पण जे बीजा अरीसाओ भणवाना छे छे गोळી અરીસાઓ। કેવા અરીસાઓ છે? ગોળી અરીસાઓ। ગોળી અરીસાઓ એટલે શું એવો પ્રશ્ન થાય? તો કે જે અરીસાની પરાવર્તક સપાટી ગોળાકાર હોય અથવા વક્રાકાર હોય, વક્રાકાર એટલે આમ વળેલી, ગોળાકાર એટલે આમ ગોળ શેપ હોય, વળેલી હોય, બરાબર છે, તેવા અરીસાઓને શું કહેવામાં આવે છે? ગોળી અરીસાઓ કહેવામાં આવે છે। એટલે કે એવા અરીસાઓ કે જેની પરાવર્તક સપાટી ગોળાકાર હોય, સમતલ અરીસો હોય તો એની પરાવર્તક સપાટી કેવી હોય? સીધી હોય ને, તમે સામે જોતો અરીસાની સામે સીધે સીધી ફ્લેટ હોય, પણ ગોળી અરીસાઓની પરાવર્તક સપાટી કેવી હોય છે? વર્તુળાકાર હોય છે। હવે એમાં વર્તુળાકારમાં બે પેટર્ન છે, બરાબર છે, તો કે એના બે પ્રકાર છે, એક છે અંતર્ગોળ અરીસો અને બીજો છે બહિર્ગોળ અરીસો। તો કે જે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી અંદર તરફ વળેલી હોય એવા અરીસાને શું કહેવામાં આવે છે? તો કે અંતર્ગોળ અરીસો કહે છે। અને જે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી બહાર તરફ વળેલી હોય એવા ગોળીય અરીસાને શું કહેવામાં આવે છે? બહિર્ગોળ અરીસો કહે છે, બરાબર। તો ગોળીય અરીસાઓ એટલે પરાવર્તક સપાટી ગોળાકાર। હવે ગોળાકારમાં બે વસ્તુ, અંદરની તરફ ગોળાકાર અને બહારની તરફ ગોળાકાર, જો અંદર તરફ વળેલી હોય તો અંતર્ગોળ, બહાર તરફ વળેલી હોય તો બહિર્ગોળ। ક્લિયર આ વસ્તુ? જો મેં અહીંયા સંજ્ઞા બતાવેલી છે, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસાની સંજ્ઞા છે। આ અંતર્ગોળ અરીસો છે એની અંદરની સપાટી, એટલે કે આ જે સપાટી છે આ સપાટી પરાવર્તક છે, બરાબર છે, આ શું છે? પરાવર્તક સપાટી, બરાબર। અને આ પાછળનો જે ભાગ છે એના ઉપર ઢોળ ચડાવી દીધેલો છે। તમે અરીસો ક્યારેક ફીટ હોય તો તમે જોયું હોય પાછળ કલર કરેલો હોય, બરાબર, લીલો કલર કે બ્લુ કલર એવો તમને અથવા કેસરી કલર એવો દેખાય તો એ ઢોળ ચડાવેલો છે। એટલે ઈ જે સપાટી છે એને આપણે ઉપયોગમાં લેવાની નથી। તો આ મેં જે લીટા વડે સંજ્ઞા દર્શાવેલી છે એ પાછળની સપાટી છે। તો આ અંદર તરફ વળેલી જે ગોળ વળેલી સપાટી છે એને કામમાં લીધી, બરાબર છે, એટલે આ અંતર્ગોળ અરીસો થયો। અને આ જે છે એ બહાર તરફ વળેલી જે સપાટી છે એને કામમાં લીધી અને અંદર તરફની કામમાં નથી લીધી, બરાબર છે, એટલે આ કયો અરીસો થયો? તો કે બહિર્ગોળ અરીસો। એટલે આ જે સપાટી છે આ પરાવર્તક સપાટી છે, બરાબર, અને આ જે પાછળની સપાટી છે એના ઉપર ઢોળ ચડાવી દીધેલો છે। તો જો મિત્ર, હું તમને અહીં અરીસો જે બતાવું છું આ કયો અરીસો છે? તો કે બહિર્ગોળ અરીસો છે। જો બહારની તરફ વક્રાકાર છે, બરાબર છે, આ પાછળની જે સપાટી છે અંદર જે દબાયેલી છે, બરાબર છે, એના ઉપર ઢોળ ચડાવી દીધેલો છે, એટલે કે આ જે દબાયેલો ભાગ છે એના ઉપર ઢોળ છે અને બહારનો ભાગ છે એને કામમાં લીધેલો છે, એટલે આ સપાટી, બરાબર છે, આ પરાવર્તક સપાટી કહેવાય, આ ઢોળ ચડાવેલી સપાટી કહેવાય, એટલે આ કયો અરીસો છે? બહિર્ગોળ અરીસો છે। અંતર્ગોળ અરીસો હોય તો શું થાય? તો કે આના ઉપર ઢોળ ચડાવી દીધેલો હોય અને આ જે ઢોળ ચડાવેલો છે અહીંયા પરાવર્તક સપાટી હોય, એટલે અંદરનો ભાગ છે એને પરાવર્તક બનાવવામાં આવ્યો હોય, બહિર્ગોળમાં બહારનો વક્રાકાર ભાગ છે એને પરાવર્તક બનાવવામાં આવ્યો હોય। સમજાય છે વસ્તુ? અંતર્ગોળ અને બહિર્ગોળમાં। તો હવે આપણે આગળ જ્યારે જોશું જે બધી સંજ્ઞાઓ લેવાની છે અને આગળના જે પદો સમજવાના છે એમાં આપણે આ રીતની સંજ્ઞા યુઝ કરશું, એટલે તરત તમને ખ્યાલ આવી જવો જોઈએ કે કયો અંતર્ગોળ અરીસો છે અને કયો બહિર્ગોળ અરીસો છે। સમજાઈ ગયા આટલી વસ્તુ બધાને? ઓકે, ચાલો ત્યાર પછી છે ગોળીય અરીસાઓ માટેના પદો। જો વિદ્યાર્થી મિત્રો, આ જે 7-8 વ્યાખ્યા છે એ ખૂબ અગત્યની છે, કારણ કે આટલી વસ્તુ તમને જો આવડી જશે તો આગળ જતા પ્રતિબિંબ બનાવવાની જે આકૃતિ આવે છે, કિરણાકૃતિ જે બધી આવે છે, દાખલાઓ આવે છે, એમાં તમને કાંઈ પ્રોબ્લેમ આવશે નહીં। તો હવે અહીંયા આપણે અંતર્ગોળ અરીસાનું ઉદાહરણ લઈને સમજીશું। હવે અહીંયા બહિર્ગોળ અરીસો લઈ શકાય એવું નથી કે અંતર્ગોળ અરીસો જ લેવો જોઈએ, બરાબર, બહિર્ગોળ અરીસો પણ લઈ શકો, પણ ટેક્સ્ટ બુક અને બીજી જે આપણી રેફરન્સ બુક છે એની અંદર જોવા જઈએ તો બધે અંતર્ગોળ અરીસાનું એક્ઝામ્પલ લઈને સમજ્યા છે, એટલા માટે આપણને સરળતા રહેશે। એટલા માટે આપણે કયા અરીસાના ઉદાહરણ વડે સમજીશું? તો કે અંતર્ગોળ અરીસાના ઉદાહરણ વડે સમજીશું। ઓકે, ચલો, પહેલી વ્યાખ્યા છે ધ્રુવ। તો કે ધ્રુવ કોને કહેવાય? તો સૌથી પહેલા ગોળીય અરીસાની જે આ પરાવર્તક સપાટી છે, બરાબર છે, આ આખી પરાવર્તક સપાટી કહેવાય, એનું મધ્ય બિંદુ મિડલ પોઈન્ટ ગોતવાનો છે, તો ક્યાં એનો મિડલ પોઈન્ટ થાય? આ જે મિડલ પોઈન્ટ બન્યો, આ મિડલ પોઈન્ટ મળ્યો એને શું કહેવામાં આવે છે? ધ્રુવ કહેવામાં આવે છે।
અને ધ્રુવ છે એની સંજ્ઞા શું છે ટૂંકમાં એને દર્શાવવામાં આવે છે p વડે બરાબર છે ધ્રુવ ને શેના વડે દર્શાવવામાં આવે છે p વડે એટલે આ પોઈન્ટ ને હું શું કહી દઉં છું p ક્લિયર આટલી વસ્તુ બધાને ઓકે ચલો ત્યાર પછી છે દર્પણ મુખ કોને કહેવાય તો કે જે અરીસો છે એનો આ જે પરાવર્તક સપાટી વર્તુળાકાર છે એની સીમા રેખાના વ્યાસને બરાબર એટલે આ જે અહીંથી આ પોઈન્ટ આ જે અંતર છે બરાબર છે તો આ આખું શું થશે તો કે દર્પણ મુખ થશે બરાબર છે આખી જે સીમા રેખા છે એનો વ્યાસ વર્તુળાકાર બરાબર છે તો એને આપણે દર્શાવીશું m અને n વડે બરાબર છે એને દર્શાવવા માટેની સંજ્ઞા આ ચેપ્ટર પૂરતી આપણે શું લેશું mn બરાબર દર્પણ મુખ એટલે ખબર પડી ગઈ ધ્રુવ એટલે ખબર પડી ગઈ પરાવર્તક સપાટીનું મધ્ય બિંદુ દર્પણ મુખ એટલે વર્તુળાકાર સીમા રેખાનો વ્યાસ બરાબર છે અંતે આવેલા બિંદુઓ ચલો ત્યાર પછી છે વક્રતા કેન્દ્ર હવે નામ જ જો વક્રતા કેન્દ્ર કેન્દ્ર એટલે સેન્ટર બરાબર તો અરીસો જે છે કોઈ પણ અરીસો હોય અંતર્ગોળ હોય તોય ભલે અને બહિર્ગોળ હોય તોય ભલે હવે આ વર્તુળ જે છે એને તમે આમ લંબાવો બરાબર છે આ દિશામાં અને આ એક આવું આખું વર્તુળ બનાવશે આખો વર્તુળ બનશે બરાબર છે એનો મતલબ એવો કે આ જે અરીસો છે એ કોઈ એક વર્તુળનો ભાગ હશે બરાબર છે આખું તરબૂચ હોય તરબૂચ અને એને તમે અહીંથી આ હું તમને અહીં સમજો આ આખું માનો કે તરબૂચ છે એને તમે અહીંથી છરી મૂકીને કાપો આમ બરાબર છે એટલે કેટલો ભાગ વધે માત્ર આટલો ભાગ વધે સમજાય છે બધાને આટલો ભાગ વધશે ક્લિયર પણ આ ભાગ હતો કેનો તો કે આખા વર્તુળનો હતો ને આખા વર્તુળનો હતો ને તો એનું સેન્ટર આ બને ને તો આ જે થયું વક્રતા કેન્દ્ર થયું એટલે કે આ તરબૂચનો ભાગ જી વર્તુળમાંથી આવ્યો છે બરાબર છે એના કેન્દ્રને આ ભાગનું શું કહેવાય વક્રતા કેન્દ્ર પણ અહીંયા આપણે તરબૂચ નથી શું છે આપણી પાસે અરીસો છે તો અરીસા માટે આપણે શું કહી શકશું તો કે અરીસો તો કે આપેલ ગોળીય અરીસો જે વર્તુળમાંથી બનાવવામાં આવેલો હોય બરાબર છે આપેલ ગોળીય અરીસો જે વર્તુળમાંથી બનાવવામાં આવેલો હોય તે વર્તુળના કેન્દ્રને બરાબર છે તે વર્તુળના કેન્દ્રને તે અરીસાનું શું કહે છે વક્રતા કેન્દ્ર કહે છે અત્યારે હું ઘૂસી નાખું છું બરાબર અત્યારે આની કઈ જરૂરિયાત નથી આ તમે તમને ખાલી સમજાય એના માટે આ એમ બતાવેલું હતું બાકી તમારે આકૃતિની અંદર કેમ બતાવવાનું નથી ખાસ ધ્યાન આપજો ક્લિયર વસ્તુ તો વક્રતા કેન્દ્ર એટલે તો કે જે ગોળામાંથી અરીસો બનાવવામાં આવેલો હોય તે ગોળાના કેન્દ્રને તે અરીસાનું શું કહે છે વક્રતા કેન્દ્ર ઓકે ચાલો ત્યાર પછી છે વક્રતા ત્રિજ્યા તો કે વક્રતા ત્રિજ્યા એટલે શું આપણને ખબર છે કે કેન્દ્રથી વર્તુળ સુધીનું જે અંતર હોય એને ત્રિજ્યા કહેવાય તો અહીંયા પણ સેમ ટુ સેમ એ છે એ જ વસ્તુ છે કે સી થી લઈને પી સુધીનું જે અંતર છે એ વક્રતા ત્રિજ્યા થશે પણ એની વ્યાખ્યા આપવી હોય તો વ્યાખ્યા આપવી હોય તો શું આપી શકાય તો કે જે ગોળામાંથી અરીસો બનાવવામાં આવેલો છે તે ગોળાની ત્રિજ્યાને તે અરીસાની વક્રતા ત્રિજ્યા કહે છે ફરી વખત બોલું છું જે ગોળામાંથી અરીસો બનાવવામાં આવેલો છે તે ગોળાની ત્રિજ્યાને શું કહેવામાં આવે છે વક્રતા ત્રિજ્યા બરાબર અહીંયા વક્રતા ત્રિજ્યા એટલે કેટલું માપ થશે તો કે અહીંથી લઈને અહીંયા સુધીનું એટલે કે C થી લઈને P સુધીનું તો વક્રતા ત્રિજ્યાને દર્શાવવા માટેની જે સંજ્ઞા છે એ શું છે સંજ્ઞા કેપિટલ R અહીંયા વક્રતા કેન્દ્રની સંજ્ઞા શું હશે તો કે કેપિટલ C બરાબર જે મેં બતાવેલી છે અને R કેટલું થશે તો કે C થી લઈને P સુધીનું અંતર એટલે R બરાબર CP લખી શકાય સમજાય છે બરાબર બધાને ઓકે ત્યાર પછી છે મુખ્ય અક્ષ તો કે મુખ્ય અક્ષ કોને કહેવાય જો મુખ્ય અક્ષ છે એ ખૂબ જ અગત્યની છે કારણ કે એના ઉપરથી જ આપણે એના રિલેશનમાં બીજા બધા જે કિરણો છે એ એપ્લાય કરવાના છે મુખ્ય અક્ષ તો કે એવી અક્ષ કે જે અરીસાના ધ્રુવ અને વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને શું કહેવામાં આવે છે મુખ્ય અક્ષ ફરીથી વ્યાખ્યા બોલું છું અરીસાના ધ્રુવ તથા વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે કાલ્પનિક એવો શબ્દ કેમ યુઝ કર્યો કારણ કે એ ખરેખર અહીંયા છે નહીં આપણે એવી કલ્પના કરીએ છીએ કે અહીંયા એક હું લીટી ડ્રો કરું છું એટલે ક્યાંથી ડ્રો થવી જોઈએ તો કે અરીસાના ધ્રુવ અને વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી રેખાને શું કહેવામાં આવે છે મુખ્ય અક્ષ કહે છે આ બનશે આપણી મુખ્ય અક્ષ
અને આ રીતના સીધી જ બનશે કેમ સીધી જ બનશે તો કે કન્ડિશન ઈ છે કે P અને C માંથી પસાર થવી જોઈએ એટલે ફરજિયાત તમારે સીધી ડ્રો કરવી પડે કોઈ એમ કહે કે મારે આમ ડ્રો કરવી છે નો આલે બરાબર છે C અને P માંથી ફરજિયાત પણ એક પસાર થતી હોય તો જ એને મુખ્ય અક્ષ કહેવાય બાકી કહી શકાય નહીં ક્લિયર મુખ્ય અક્ષ બરાબર ઓકે ત્યાર પછી મુખ્ય કેન્દ્ર તો જો ખાસ અગત્યની વસ્તુ છે મુખ્ય કેન્દ્ર મુખ્ય કેન્દ્ર અંતર્ગોળ દિશા માટે અને બહિર્ગોળ દિશા માટે અંતર્ગોળ દિશો અને બહિર્ગોળ દિશો બંને માટે વ્યાખ્યા છે એ અલગ અલગ બનશે મુખ્ય કેન્દ્રની ધ્યાન આપજો તો કે કેમ અલગ અલગ બનશે તો જો અંતર્ગોળ દિશા ઉપર મુખ્ય અક્ષને સમાંતર કિરણો જ્યારે આપણે આપાત કરીએ છીએ બરાબર છે આ રીતના મુખ્ય અક્ષને સમાંતર કિરણો જ્યારે આપણે આપાત કરીએ છીએ જો આ મુખ્ય અક્ષને સમાંતર કિરણો થયા બરાબર ઈ કિરણો જ્યારે આપાત કરીએ છીએ ત્યારે આપણે ભણી ગયા કે જ્યારે કોઈ પરાવર્તક સપાટી લીસી સપાટી પોલિશ કરેલી સપાટી ઉપર પ્રકાશ આપાત થાય ત્યારે એનું શું થાય છે તો કે ત્યારે એનું પરાવર્તન થાય છે બરાબર છે એટલે કે પાછા વળે છે તો કે આ જે કિરણો પાછા વળે છે એ કંઈક આ રીતના પાછા વળે છે આમ અહીંથી આમ આવે છે કિરણ આ બીજું કિરણ અહીંથી આમ જાય છે આ કિરણ આ રીતના આવે છે આ કિરણ અહીંથી આમ જાય છે બરાબર એટલે બધા પાછા વળીને આ માર્ગે આમ આગળ વળે છે બરાબર તો કયા પોઈન્ટે એ ભેગા થયા બધા કિરણો પરાવર્તન પામ્યા બાદ તો કે આ પોઈન્ટે ભેગા થયા તો કે જે પોઈન્ટે પરાવર્તિત કિરણો ભેગા થાય એને શું કહેવાય મુખ્ય કેન્દ્ર કહેવાય બરાબર તો આ બનશે અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર અને એને દર્શાવવા માટેની સંજ્ઞા છે કેપિટલ F બરાબર છે મુખ્ય કેન્દ્રની સંજ્ઞા શું છે કેપિટલ F એટલે અંતર્ગોળ અરીસા માટે કિરણો પરાવર્તિત કિરણો જે બિંદુએ શું થાય કેન્દ્રિત થાય બરાબર છે કેન્દ્રિત થાય તે બિંદુને શું કહે છે તે અરીસાનું મુખ્ય કેન્દ્ર કહે છે એટલે કે મુખ્ય અક્ષને સમાંતર કિરણો પરાવર્તન પામ્યા બાદ જે બિંદુએ કેન્દ્રિત થાય છે તે બિંદુને તે અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર કહે છે હવે બહિર્ગોળ અરીસા માટે તો કે બહિર્ગોળ અરીસા માટે જો આવું થશે કંઈ આ હું બહિર્ગોળ અરીસો અહીં ડ્રો કરું છું આ મુખ્ય અક્ષ બરાબર છે આ એનું પી બિંદુ હવે મેં સમાંતર કિરણો આપાત કરી આ રીતે ધ્યાન આપજો બધા આ રીતે હું સમાંતર કિરણો આપાત કરું છું હવે બહિર્ગોળ અરીસો છે એ શું કરે છે અંતર્ગોળ અરીસો છે એ કિરણોને એક બિંદુએ કેન્દ્રિત કરતો હતો બરાબર હવે બહિર્ગોળ અરીસાનું કામ છે પ્રકાશના કિરણોને અપકેન્દ્રિત કરવાનું એટલે કે ઈ કંઈ આ રીતના પરાવર્તન આપે છે આ રીતે બરાબર તો હવે મુખ્ય કેન્દ્ર એટલે તો જ્યાં કિરણો ભેગા થાય ઈ પોઈન્ટને મુખ્ય કેન્દ્ર કહેવાય જો આ એમ કીધું બરાબર હવે આ કિરણોને ભેગા કરો ચાલો અહીંથી આમ અને આગળ લંબાવો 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 ક્યાંય ભેગા થશે તો કે નહીં થાય ક્યાંય ભેગા તો મુખ્ય કેન્દ્ર મળશે કે નહીં મળે મુખ્ય કેન્દ્ર મળશે તો ભેગા નથી થતા તો હવે શું કરવું તો કે આને પરાણે ભેગા કરવાના પરાણે ભેગા કરવાના એટલે પાછળ લંબાવો આ રીતે તો એક્ઝેક્ટ માં આપણે તમે ડ્રો કરશો એટલે એક્ઝેક્ટ તમને પોઈન્ટ મળશે એટલે અહીંથી આ જે પરાવર્તિત કિરણો હતા એને મેં પાછળ લંબાવ્યો એટલે કે અહીંથી આમાંથી નીકળતું હોય એવું લાગે ને આ કિરણ જો આમાંથી એમ નીકળતું હોય એવું લાગે કે લાગે બરાબર તો હવે આના માટે વ્યાખ્યા શું બનશે તો કે મુખ્ય અક્ષને સમાંતર કિરણો બરાબર છે મુખ્ય અક્ષને આપાત કરેલા સમાંતર કિરણો પરાવર્તન પામ્યા બાદ બરાબર એટલે પરાવર્તન પામ્યા બાદની વાત છે પરાવર્તન પામ્યા બાદ જે બિંદુએથી અપકેન્દ્રિત થવાનો ભાસ થાય બરાબર છે પરાવર્તન પામ્યા બાદ જે બિંદુએથી અપકેન્દ્રિત થવાનો ભાસ થાય તે બિંદુને તે અરીસાનું શું કહે છે મુખ્ય કેન્દ્ર કહે છે ભાસ થાય એવો શબ્દ વાપરું છું કારણ કે ખરેખર અહીંથી નીકળતા નથી આપણે એવું ધારેલું છે કે અહીંથી નીકળતા હોય એવું આપણે અનુમાન કરેલું છે બરાબર આપણે એવું વિચારી લીધું કે અહીંથી નીકળે છે એમ પણ ખરેખર અહીંથી નીકળતા નથી તો એનું જે મુખ્ય કેન્દ્ર છે એ જમણી બાજુએ મળશે અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર છે એ ડાબી બાજુએ મળશે બરાબર એટલે અંતર્ગોળ અરીસા માટે મુખ્ય કેન્દ્ર અરીસાથી આગળના ભાગમાં અને બહિર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર અરીસાથી
પાછળના ભાગમાં આવેલું હશે. સમજાઈ ગયા આની વસ્તુ બધાને? ઓકે, તો આ હતું અંતર્ગોળ દિશા માટેનું મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા અને આ તો બહિર્ગોળ. તો આની અંદર શું? તો કે પરાવર્તિત કિરણો આમાં કેન્દ્રિત થતા હતા, આમાં શું થશે? અપકેન્દ્રિત. અપકેન્દ્રિત થવાનો શું થાય? ભાસ થાય, બરાબર છે? જે બિંદુએથી અપકેન્દ્રિત થવાનો ભાસ થાય તે બિંદુને શું કહે છે? મુખ્ય કેન્દ્ર કહે છે. તો ક્લિયર આ વસ્તુ બધાને, બરાબર? તો હવે એક વ્યાખ્યા બાકી રહી છે, એ વ્યાખ્યા શું છે? કેન્દ્ર લંબાઈ. તો કે કેન્દ્ર લંબાઈ એટલે શું? તો કે કેન્દ્ર લંબાઈ એટલે કાંઈ નહીં, તમને જે મુખ્ય કેન્દ્ર મળ્યું અને તમારી પાસે જે ધ્રુવ છે, એટલે કે ધ્રુવ અને ધ્રુવથી મુખ્ય કેન્દ્ર સુધીના અંતરને અરીસાની શું કહે છે? કેન્દ્ર લંબાઈ. એટલે કે P થી કેપિટલ F સુધીના અંતરને શું કહેવામાં આવે છે? કેન્દ્ર લંબાઈ. એટલે કે અહીંથી આ જે માપ છે, આ માપ જે લઈનું, એ શું બનશે? કેન્દ્ર લંબાઈ. અને આ અરીસામાં તમે જુઓ તો અહીંથી આ માપ બનશે, બરાબર છે? આ બનશે કેન્દ્ર લંબાઈ. ક્લિયર આટલી વસ્તુ? તો કે આ કેન્દ્ર લંબાઈ એટલે કે P થી લઈને F સુધીનું જે માપ છે, P થી લઈને F સુધીનું જે અંતર છે, એને શું કહેવામાં આવે છે? કેન્દ્ર લંબાઈ. એટલે કેન્દ્ર લંબાઈની જે સંજ્ઞા છે, ઈ સંજ્ઞા છે સ્મોલ F. અને F બરાબર કેટલા લખી શકીએ? તો કે ક્યાંથી ક્યાં સુધીનું અંતર? P થી કેપિટલ F સુધીનું અંતર. જેમ R બરાબર C થી P સુધીનું અંતર હતું, એમ કેપિટલ સ્મોલ F એટલે કે કેન્દ્ર લંબાઈ બરાબર P થી લઈને કેપિટલ F સુધીનું, એટલે કે મુખ્ય કેન્દ્ર સુધીનું અંતર. ક્લિયર થાય એટલી વસ્તુ? અને આપણે આ ચેપ્ટરમાં જે ભણવાનું છે એના માટે એક કન્ડિશન છે, MN લેસ ધેન લેસ ધેન લેસ ધેન R હોવું જોઈએ. એનો મતલબ એવો કે તમારું MN એટલે આ, એટલે દર્પણ મુખ. દર્પણ મુખ કેવું હોવું જોઈએ? તો કે તમારી જે વક્રતા ત્રિજ્યા છે, બરાબર ને, આ થશે વક્રતા ત્રિજ્યા, આ R થશે, બરાબર? E વક્રતા ત્રિજ્યા કરતા આનું મૂલ્ય કેવું હોવું જોઈએ? ખૂબ જ નાનું હોવું જોઈએ. ત્યારે આ બધી વ્યાખ્યા છે આપણે એપ્લાય કરી શકીએ છીએ. એટલે આ ચેપ્ટરમાં આપણે જે ભણવાનું છે કેવા અરીસાઓ લેવાના છે, ખૂબ જ નાનું દર્પણ મુખ ધરાવતા અરીસાઓ લઈને ભણવાનું છે. ત્યાર પછી એક નાનો એવો સંબંધ આવે છે પણ ખૂબ અગત્યનો છે. તો કે કયો સંબંધ છે? તો કે વક્રતા ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ, બરાબર છે? વક્રતા ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ. વક્રતા ત્રિજ્યાને સેના વડે દર્શાવાય છે? તો કે કેપિટલ R વડે. અને કેન્દ્ર લંબાઈ છે એને સેના વડે દર્શાવવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? સ્મોલ f વડે. તો કે આની વચ્ચેનો સંબંધ તમને આપેલો છે. જૂનો સિલેબસ હતો એમાં સૂત્રની તારવણી કરવાની આવતી હતી, પણ તમારી પાસે અત્યારે સીધું સૂત્ર આપેલું છે અને એ છે R બરાબર 2f, બરાબર? R બરાબર 2f. અથવા આ સૂત્રને બીજી રીતના રિપ્રેઝન્ટ કરવું હોય તો કે કરી શકાય સ્મોલ f બરાબર R ના છેદમાં 2. આ બે સૂત્ર સાચા છે. આ બે ને હું આ બાજુ લઈ એટલે R ના છેદમાં, બરાબર છે? R ને કરતા રાખો તો R બરાબર 2f, f ને કરતા રાખો તો f બરાબર R by 2. આનો મતલબ શું થાય? તો કે સ્મોલ f એટલે કેન્દ્ર લંબાઈ અને R એટલે વક્રતા ત્રિજ્યા. તો આ સૂત્ર ઉપરથી તમે એવું કહી શકો કે વક્રતા ત્રિજ્યા છે કેન્દ્ર લંબાઈ કરતા બમણી છે, બરાબર? વક્રતા ત્રિજ્યા કેન્દ્ર લંબાઈ કરતા કેવી છે? બમણી. તો કોઈ પણ અરીસો હોય, માનો કે આ અરીસો છે, આ આપણી મુખ્ય અક્ષ છે, આ આપણું મુખ્ય કેન્દ્ર F છે, આ P છે, બરાબર? અને આ C છે. તો આ માપ મેળવ્યું આપણને R નું માપ મેળવ્યું, અને અહીંથી આ જે માપ મેળવ્યું એ શેનું માપ મેળવ્યું? F નું માપ મેળવ્યું. તો આનો મતલબ એવો થાય કે તમારું મુખ્ય કેન્દ્ર છે ઈ P અને C ની એક્ઝેક્ટ મિડલમાં આવેલું હશે તો જ આ વસ્તુ ફોલો થાય, બાકી આ વસ્તુ ફોલો ના થાય, નહીંતર આ સૂત્ર ખોટું પડે, બરાબર? તો એનો કોઈ પણ અરીસો તમને આપેલો હોય, તમે P અને C બિંદુ મૂકો છો, એની એક્ઝેક્ટ મિડલમાં તમારે કયું બિંદુ મૂકવાનું છે? F બિંદુ મૂકવાનું છે. તો સમજાણું બધાને? ગોળી અરીસાઓ એના પ્રકાર, એની વ્યાખ્યાઓ, એની સંજ્ઞા, પછી આપણે જે બધી વ્યાખ્યા ભણ્યા તે, અને વક્રતા ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ. તો આજના લેક્ચર પૂરતું આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર નવા રંગરૂપ સાથે. ત્યાં સુધી કોરિંગા સરના બાય બાય, ધન્યવાદ.